હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે શીતળા સાતમ છે તો રસોઈમાં તો એકદમ શાંતિ છે, પણ કાલે રાંધણછટ હતી તો ખૂબ જ બનાવ્યું અને એનો વિડીયો પણ હું આ ક્લિપ પછી તમારા લોકોની યારે શેર કરીશ કે મેં શું શું બનાવ્યું. કારણ કે હું ટ્રીપ ઉપર હતી વોશિંગ્ટન, તો હું આવી હતી હજી પાંચમના દિવસે, તો એટલું બધું નહોતું બનાવ્યું, પણ જેટલું બનાવ્યું એટલું હું તમારા લોકોની યારે શેર કરીશ. પણ તમે લોકોએ શું શું બનાવ્યું હતું ને તે પણ જરૂરથી મારી યારે શેર કરજો. અને બસ અત્યારે હવે હું પૂજા કરીશ અને એ પણ દેખાડીશ, અને તમે લોકો કેવી રીતના પૂજા કરો છો એ પણ જરૂરથી તમે લોકો મને જણાવજો. તો બસ હું અત્યારે આવી ગઈ છું ઇન્ડિયન ડ્રેસમાં, કારણ કે કંઈક આપણા છઠ પછી આપણે કંઈક સાતમ આઠમ ને દિવાળીના તહેવારો નવરાત્રિના હોય, તો ત્યારે ઇન્ડિયન હું બધા ડ્રેસને એવું પહેરતી હોઉં છું. તો બસ હું તે ચેક કરવા આવી હતી. મારું ફુદીનો જોઈ શકો છો કેટલો સરસ રીતના ગ્રો કરી રહ્યો છે તે. એન્ડ છઠમાં તો મેં તો થેપલા પૂરીને બધું થોડુંક બનાવી નાખ્યું છે, કારણ કે એકચ્યુઅલી અમારે શ્રાવણ મહિનો પણ હોય છે. તો શ્રાવણ મહિનામાં શું પછી એક જ ટાઈમ આમ તો જમવાનું હોય, તો મેં સાબુદાણાના વડા બનાવ્યા અને પૂરીને એ બનાવી. જરૂર તમે લોકો ચેક કરજો, અને એકેની રેસીપી જોતી હોય તો પણ તમે મને કહેજો કમેન્ટમાં. હું શ્યોરલી ટ્રાય કરીશ અમારા લોકો માટે રેસીપી લઈને આવવાની. તો બસ અત્યારે હવે અમારી કાકડી હવે બસ ઓલમોસ્ટ જવાની તૈયારીમાં છે. ઘણા જ એને ફ્રૂટ આપ્યા, સો યા રિયલી, ને ઘણા જ બધા ફ્રૂટ આપ્યા હતા અમને. સો બસ હવે બિચારી હવે જવાની તૈયારીમાં છે એની. જોઈ શકો છો તમે, આખી સુકાવા મંડી ગઈ છે. અને અહીંયા છે માં ગુલાબ, અને આ અહીંયા ને અમે નાખ્યો હતો અજમો, તો અજમો છે. એન્ડ બાકી તો એલોવેરા, એને અહીંયા મિન્ટ છે, પણ થોડોક તડકો વધારે પડ્યો, થોડોક ડ્રાય થવા માંડ્યો છે, પણ અહીંયા આવી જશે. અને અમે પાછો બેકયાર્ડમાં ઘણો નાખેલો જ છે ઓલરેડી સાઈડમાં. શું થયું મિશા આવી? સે હેલો. મેં ચાંદલો ચોંટાડ્યો એટલે પછી મિશાને પણ ચાંદલો કરવો તો નહીં બેટા? ઓકે. તો પછી મિશાએ ડ્રેસ કેમ ના પહેર્યો મમ્મા જેવો? કેમ ના પહેરો? ચલો હવે અંદર જવું છે. લેટ્સ ગો ઇનસાઇડ બેબી, લેટ્સ ગો. તો આ મેં છઠના દિવસે થોડીક વેફર તળી હતી કે જે સાબુદાણા બટેકાની હોય છે, તે મઠિયા બનાવ્યા હતા. તમે લોકો મઠિયા બનાવો છો કે નહીં જરૂરથી તમે લોકો મને કમેન્ટ કરજો. મેં આવી રીતના આ જે ડબ્બો હોય ને એની અંદર આવી રીતના એને પેક કરીને રાખ્યા. અહીંયા વેફર છે અને બીજું પણ ઘણું બધું બનાવ્યું. ચોળાફળી પણ મેં ફ્રાય કરી હતી, અને ચોળાફળી તો અમને ઘરમાં બધાને ખૂબ જ ભાવે છે. અને એની ઉપર ચોળાફળીનો જે મસાલો આવતો હોય એ સ્પ્રિંકલ કર્યો હતો. થોડીક એવી પૂરી બનાવી હતી, કારણ કે મિશાને પૂરી ખૂબ જ ભાવે છે એટલે. અને આ છે કંટોળાનું શાક. સાતમ આઠમમાં કોણ કંટોળાનું શાક બનાવે છે તે પણ મને જરૂરથી કમેન્ટ કરજો. અને આ છે થોડાક સમોસા કે જે અત્યાર માટે જ છે. અને મિશાને પૂરી અને ખીર બહુ ભાવતી હોય છે, તો મેં થોડીક અહીંયા ખીર પણ બનાવી હતી. તમને લોકોને આમાં એકેય રેસીપી જોતી હોય તો જરૂર તમે લોકો મને કમેન્ટ કરજો. અને આ છે પનીરનું શાક. પનીરનું શાક હું હંમેશા રેડી ગ્રેવીની હારે જ બનાવી નાખતી હોઉં છું, કે જે ક્વિક 10 જ મિનિટમાં બની જતી હોય છે. અને અહીંયા છે થોડાક એવા થેપલા. તો આટલું મેં બનાવ્યું હતું. તમે લોકોએ શું શું બનાવ્યું હતું જરૂરથી તમે લોકો મને કમેન્ટ કરજો. હવે છે પૂજા કરવાનો ટાઈમ, કારણ કે આજે સાતમ છે. તો સાતમના દિવસે હું આવી રીતના પાટલા ઉપર હું ત્યાં ખૂબ બધું એરેન્જ કરતી હોઉં છું, કે સામે હું પૂજા કરી શકું, નાગલા ચૂંદડીને બધું ચડાવી શકું. અને અત્યારે હું નાગલા બનાવી રહી છું. કેટલા લોકો નાગલા બનાવતા પ્રોપર આવડે છે એ પણ મને કમેન્ટ કરજો. મને આવડવા મંડી ગયું છે. નાની હતી ને ત્યારે મને બહુ નહોતું આવડતું. આવું જ્યારે બનાવીએ ને ત્યારે યાદ આવે આપણે જ્યારે મોળાકાત ને બધા વ્રત કરતા હતા ને, એ બધું યાદ આવે. કારણ કે ત્યારે તો મમ્મીને એ લોકો નાગલાને એવું બધું કેવું સરસ બધું બનાવીને દેતા હતા તે.
અને શીતળા સાતમ હોય એટલે બાજરાની કુલેર જનરલી બનાવવામાં આવતી હોય છે. તો અહીંયા બાજરાની હું કુલેર બનાવીને એની પણ હું નાની નાની ઢગલી કરતી હતી. તમે લોકો ઘઉંની કુલેર કરો છો કે બાજરાની? જરૂરથી તમે લોકો મને કમેન્ટ કરજો. અહીંયા અમારા ઘરની બાજુમાં એક મ્યાઉ છે, તો અમે અત્યારે ત્યાં આવી ગયા છીએ જોવા માટે. નહીં મીશુ? ચલો, મીશુને મ્યાઉ બહુ ગમે છે. ઓકે, મીશુને મ્યાઉ લેવી છે. ઓકે, બાય મ્યાઉ. મ્યાઉ મ્યાઉ, બાય બાય. શું ગંડું છે? શું ગંડું છે? તારે પીન નાખી દે ને બેટા. હું ક્યારની હાલ તને પીન નાખી દઉં. નાખી દે મમ્મા પીન હવે. શું ભપ? હા, ઓકે. એ બેટા હમણાં બધા રમતા હતા ને, એનું કોકનું ભપ થઈ ગયું હશે. ઓકે. તો અમે લોકો અત્યારે આવી ગયા છીએ લાયસન્સ ઓફિસે. તો થોડુંક એને રિલેટેડ કામ હતું, તો ત્યાં આવ્યા છીએ. જિજ્ઞેસ અત્યારે ગયો છે એના માટે, અને હું અને મીશા બને છીએ કારમાં, કારણ કે આજે કંઈ અમે રસોઈને એવું તો કંઈ બનાવવાનું હતું નહીં. તો વિચાર્યું ચલો અમે લોકો પણ જોઈન્ટ થઈ જાય, થોડીક ડ્રાઈવ થઈ જશે. તો અમે લોકો બંને કારમાં છીએ. અને અત્યારે મીશાને મેં મોબાઈલ આપ્યો છે ને, થોડું કંઈક આંગળીમાં વાગ્યું ને તો રોવા માંડી હતી. એટલે તો થોડીક વાર એને મોબાઈલ આપ્યો કે થોડીક વાર શાંતિથી ને બેસી. અને લાયસન્સનું જ્યારે તમારે કંઈ પણ કામ હોય ને એટલાન્ટામાં, તો મીન્સ કે એના ઘણી અલગ અલગ જગ્યાએ ઓફિસ છે. અમે જ્યારે પહેલાં ડનવુડી સાઈડ રહેતા ને ત્યારે અમે સેન્ડી સ્પ્રિંગમાં જતા હતા, અને આ સાઈડ આવીએ ને ત્યારે અમે અહીં આલ્ફારેટાની જે સેન્ટર છે ને ત્યાં આવીએ છીએ. તો એની ઓફિસ આજે તમને પાછળ દેખાય છે ને, આ એ જ છે આખી. હમણાં હું તમારા લોકોની યારે શેર કરીશ. અને અહીંયા જ ડ્રાઇવિંગ ટેસ્ટને રિલેટેડ પણ બધું જ અહીંયા એ લોકોએ રિઝર્વ રાખ્યું છે. તો એનું પણ ત્યાં જ એ લોકો અહીંયા ટેસ્ટ ને બધું ત્યાં જ લેતા હોય છે. તો એને રિલેટેડમાં કોઈક વખત વાત કરીશ, લાયસન્સ માટે શું પ્રોસેસ હોય છે ને. એ પણ ક્યારેક હું વિડીયોમાં વાત કરશું. તમારે જો જાણવો હોય તો જરૂરથી તમે લોકો મને કમેન્ટ કરી શકો છો. અને બસ, તો હવે અમે થોડીક અહીંયા જિજ્ઞેસની વેઇટ કરશું. થોડીક વાર હું મીશા વાતું કરીશ. અને આમે આજે તો શું કહે, રસોઈને તો બનાવવાનું નહોતું, એટલે બસ નીકળી ગયા. તમને લોકોને મારો વિડીયો થોડો પણ સારો લાગતો તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. તો એ અમારું કામ થઈ ગયું. અને આ છે આખી ઓફિસ, કે જેવું કે મેં તમને હમણાં કહ્યું હતું. અત્યારે ચાલુ દિવસે આવીએ ને તો ખૂબ જ ટ્રાફિક ઓછો હોય ને આપણા કામનો ખૂબ જ ઝડપથી ને પતી જતા હોય છે. તો અમે લોકો અત્યારે કોસ્કોમાં આવ્યા છીએ. થોડું ઘણું ગ્રોસરીને એવું કરવું હતું એટલે. મેં કોસ્કોનો વિડીયો એક સરસ એક અલગ જ મેં પોસ્ટ કર્યો છે. જરૂરથી તમે લોકોએ ના જોયો હોય ને તો ચેક કરજો. ખૂબ જ સરસ બનાવ્યો હતો, ડિટેલ વિડીયો બનાવ્યો છે. ત્યાં કઈ કઈ વસ્તુઓ મળે છે તે બધું જ મેં તમારા લોકોની હારે શેર કર્યું છે. આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો વિડીયો સારો લાગ્યો હશે. થોડો પણ ગમ્યો હોય તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની હારે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.
stepped into my life, such a